ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहम श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्विता च नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण सर्वे ने। આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 15 પુરુષોત્તમ યોગ અથવા તો સર્વોચ્ચ વ્યક્તિ યોગ। અધ્યાય નાનો છે, 12મા અધ્યાયની જેમ, ફક્ત આમાં પણ 20 શ્લોક છે, એટલે 12મો અધ્યાય અને 15મો અધ્યાય સૌથી નાના અધ્યાય છે 18મા અધ્યાયમાંથી, અને બહુ સરસ અધ્યાય છે બંને। તો આ જ રીતે જાણશું આપણે। આમાં ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆતમાં આપણને કલ્પના કરવાનું કહે છે, એટલે ઇમેજિનેશન કરવાનું કહે છે। તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા। એમ કહેવાય છે કે એકચ્યુઅલમાં છે નહીં, પણ આટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કલ્પના કરવાનું કહે છે। એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચે તરફ છે। નોર્મલી કોઈ પણ વૃક્ષ હોય આપણે તો શું એની શાખાઓ, ડાળીઓ, પાંદડા, ફૂલ બધું આપણે ઉપરની તરફ થાય અને મૂળિયા નીચેની તરફ હોય, પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવી જે કલ્પના કરવાનું, જે વૃક્ષ કરવાનું કહે છે, એને જે છે મૂળિયા ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ બી જાય છે, એ રીતે કહે છે। તથા તેના પાંદડા વેદ મંત્રો છે, એટલે એના એક એક પાંદડાને ભગવાન શ્રી કૃષ્ણ વેદ મંત્રોની સાથે સરખાવ્યા છે। જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા થઈ જાય છે, આમ ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે। એટલે કે આ વૃક્ષને જે જાણી લે છે મનુષ્ય, હવે આ વૃક્ષને જાણવાનો મતલબ શું, તો એ પણ આપણે આ અધ્યાયમાં સરસ રીતે જાણશું કે કેવી રીતે આ વૃક્ષને ભગવાન શ્રી કૃષ્ણ આગળ ડિસ્ક્રાઇબ કરે છે અથવા વર્ણન કરે છે અને આપણને કલ્પના કરવાનું કહે છે। તો આવી ટાઈપનું વૃક્ષ આપણે ક્યાં કલ્પી શકીએ? આપણે કઈ જગ્યાએ આપણને કલ્પનામાં આવી શકે આવી ટાઈપનું વૃક્ષ કે જેના મૂળિયા ઉપરની તરફ હોય અને શાખાઓ નીચેની તરફ જાતી હોય? એકદમ ચોખ્ખું પાણી હોય ને ત્યાં, નદી કિનારે। જી પ્રભુજી, અક્ષય પ્રભુજી લાગે છે। હા, ધન્યવાદ અક્ષય પ્રભુજી। તો ડેફિનેટલી કોઈ માની લો એવા નદીના આપણે કિનારે ઉભા હોઈએ કે જેનું પાણી એકદમ ચોખ્ખું હોય અને એ નદીના કિનારે એક એવું વૃક્ષ હોય, મોટું વૃક્ષ હોય, એની છાયા હેઠળ આપણે ઉભા હોઈએ અને એ વૃક્ષનું જો પ્રતિબિંબ એ નદીમાં પડતું હોય તો આપણને એ છે ને ઉલટું વૃક્ષ જેવું દેખાય। એટલે કે એના પાંદડા અને ડાળીઓ અને બધું જે ફળ ને બધું આપણને નીચેની તરફ દેખાય અને જ્યાં આપણે ઉભા હોઈએ, મૂળિયા પાસે જ્યાં ઉભા હોઈએ, એ આપણને મૂળિયા ઉપરની તરફ દેખાય। તો એવી જ રીતે આપણે જોશું કે એ ટાઈપનું વૃક્ષ આપણે અહીંયા જોશું કે અહીંયા માની લો આપણે આ જે નદી જે છે, એટલે કે ચોખ્ખું પાણી જેવું જે છે, આપણે એને કલ્પના કરીએ અને અહીંયા કિનારા ઉપર આપણે વૃક્ષ છે અને વૃક્ષ નીચે આપણે ઉભા હોઈએ, તો આવી રીતે એનું જે પ્રતિબિંબ પડે, એટલે કે રિફ્લેક્શન પડે એ વૃક્ષનું, એમાં આપણને આવી ટાઈપનું ઉલટું વૃક્ષ દેખાય આપણને। હવે આપણે ઉલટું વૃક્ષને જોઈએ આપણે કે આ ટાઈપનું આપણને વૃક્ષ ત્યાં દેખાતું હોય, માની લો જે પાણીમાં પ્રતિબિંબિત પડતું હોય, તો આમાં શું છે, આપણે ઉલટું વૃક્ષનું જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મૂળિયા ઉપર છે, એટલે કે આપણા બધાનું મૂળ જે છે એ ઉપરની તરફ છે।
તમે જોજો આપણે ઘણીવાર જ્યારે ભગવાનને યાદ કરતા હોઈએ અથવા કહીએ કે ભઈ ઉપરવાળો જોવે છે ને, એટલે હંમેશા આપણે નિર્દેશ આમ ઉપરવાળા તરફ કરીએ, આંગળી બી આપણે ઉપર તરફ કરીએ અને એ રીતે કરીએ. તો આ રીતે છે આપણું જે મૂળ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે અને એમના થકી જ આપણે બધા અહીંયા આવેલા છીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ભૌતિક જગત જે છે એ એક ટાઈપનું વૃક્ષ છે અને એ વૃક્ષના બધા પાંદડા ને બધી ડાળીઓ ને બધું જે છે અને એમાં આપણે ઉપરથી અહીંયા આવેલા છીએ, એટલે કે આપણે ઊંધા માથે લટકેલા છીએ એ રીતે આપણે કહી શકીએ. કારણ કે આપણે ઉપરથી એટલે કે આમનું જે મૂળ જે આપણો જે સ્ત્રોત છે એના તરફથી આપણે આવેલા છીએ. ભગવાન શ્રી કૃષ્ણ આપણો સ્ત્રોત છે અને આ રીતે આપણે ઊંધા માથે આવીને અહીંયા ભૌતિક દુનિયામાં લટકેલા છીએ. હવે આપણે કરવાનું શું છે? તો એ પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે કે અહીંયા આવીને આપણે કરવાનું શું છે. સૌપ્રથમ પેલા વૃક્ષને ભગવાન શ્રી કૃષ્ણ ઓર વર્ણવે છે. આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. હવે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કલ્પના કરવાનું કીધું વૃક્ષને, હવે વૃક્ષને સરસ રીતે વર્ણવે છે. આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે, એટલે કે જેની શાખાઓ છે ઉપરની તરફ બી જાય છે અને નીચેની તરફ બી જાય છે. અને દરેક વૃક્ષ માટે કંઈક ને કંઈક પોષણ માટે જોવે, જેમ કે પાણી છે, સૂર્યનો પ્રકાશ છે, હવા છે. તો આ વૃક્ષનું જે આપણે કલ્પના કરવાનું જે વૃક્ષ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, એનું પણ પોષણ કોણ કરે છે? તો કે પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. અને પ્રકૃતિમાં કયા 3 ગુણો છે આપણે જે આપણે ગઈકાલના અધ્યાયમાં લીધું? સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. સરસ, ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો આ રીતે પ્રકૃતિમાં 3 ગુણો જે છે એ આ જે વૃક્ષ છે કાલ્પનિક વૃક્ષ છે એનું પોષણ કરે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે કે સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ વૃક્ષનું વર્ણન કરતા જણાવે છે કે જેની ડાળખીઓ છે ને એ બધા આપણા ઇન્દ્રિયોના વિષયો છે. અને આપણે જે પ્રમાણે આગલા ચિત્રમાં જોયું ઉપરથી અહીંયા નીચે આવેલા છે, આપણે એક ડાળખી ઉપરથી બીજી ડાળખી ઉપર આપણે કહીને વાંદરાની જેમ આપણે કુદાકા માર્યા કરતા હોઈએ છીએ. એટલે કે ક્યારેક આ આપણને ઇન્દ્રિય તૃપ્તિ માટે જોવે, આ જગ્યા જોવા જાઓ, આ માણસને મેળવી લઉં, આ વસ્તુ લઈ લઉં, ક્યારેક પછી ઈચ્છા થાય કે ના ચાલો આ મળી ગયું, હવે આ કરી લઉં, ઓલું કરી લઉં, આમ કરી લઉં, એમ કરી લઉં. એટલે આ બધા ઇન્દ્રિયોના વિષયોને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. અને જે કોઈ પણ આપણે એક મોટું વૃક્ષ હોય એમાં આપણે બ્રાન્ચીસ એટલે કે ડાળીઓ બધી કેટલી સરસ રીતે બધી ફેલાયેલી હોય, બ્રાન્ચીસ માંથી સબ બ્રાન્ચીસ ને બધું બી નીકળતું હોય. તો એવી જ રીતે આપણા જે ઇન્દ્રિયોના જે વિષયો જે બધા છે અથવા તો આપણી જે ઈચ્છાઓ છે એ પણ આવી રીતે અનલિમિટેડ થાય છે. ક્યારેક એક ઈચ્છા થાય, એક ઈચ્છા જે પરિપૂર્ણ ન થાય ત્યાંમાંથી પાછી બીજી ઈચ્છા થાય, બીજી ઈચ્છા થાય ત્યાં પાછી ત્રીજી ઈચ્છા થાય. એટલે કે એકમાંથી સબપેટા બી થાય છે અને પાછી નવી નવી ઈચ્છાઓ બી ઉત્પન્ન થતી હોય છે. પછી કે છે ભગવાન શ્રી કૃષ્ણ આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે. એટલે કે જેમ પ્રમાણે આગળ જોયું કે શાખાઓ પણ ઉપર અને નીચેની તરફ છે, એવી રીતે એના મૂળિયા પણ છે ને ઉપરની તરફ અને નીચેની તરફ જાય છે. અને શેનાથી આપણને બાંધે છે? તો કે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે કે અહીંયા સંક્ષિપ્તમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને નિર્દેશ કરે છે કે આવા ઇન્દ્રિય વિષયો જે પ્રમાણે આપણે ઈચ્છાઓ કેળવીએ છીએ એના પ્રતાપ રૂપે આપણે અલગ અલગ જે કર્મોમાં પ્રવૃત્ત થઈએ છીએ. સારા કર્મો હોય તો આપણને મૂળ એટલે કે આપણને ઉચ્ચતર લોક તરફ આપણું જે મૂળિયું જે ઉપર જે છે એના તરફ આપણે ઉચ્ચતર લોક તરફ આપણે આગળ વધીએ છીએ. ભૌતિક દુનિયાથી ઉપર જે બધા ઉચ્ચતર લોક આવેલા છે, સ્વર્ગલોક ને બધા, અને સૌથી ઉપર ભગવાનનું વૈકુંઠ ધામ છે. અને જો એવા પુણ્ય કર્મને બધા ન કર્યા હોય, સારા કર્મ ન કર્યા હોય અને તમો ગુણમાં જો આપણે જીવા હોઈએ તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં ગઈકાલના અધ્યાયમાં બતાવ્યું કે જે તમો ગુણમાં મૃત્યુ પામે છે એ નીચલી યોનિમાં જન્મ પામે છે. એટલે કે શું આપણે ડાઉનગ્રેડ કરીએ, આપણી અધોગતિ થાય, મનુષ્ય જન્મમાંથી આપણે નીચેના તરફ જઈએ. એટલા માટે આપણા મૂળિયા નીચેની તરફ બી જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા નિર્દેશ કરીને સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે કરવાનું છે શું? તો હવે આપણા મૂળિયા ઉપરની તરફ બી જાય છે, નીચેની તરફ બી જાય છે, ડાળીઓ બી આટલી રીતે બધી વિસ્તરેલી છે બધું. તો 3જા અને 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ભૌતિક દુનિયામાં આવીને આપણે કરવાનું શું છે, મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને આપણે શું કરવાનું છે, કયા લક્ષ્યને પ્રાપ્ત કરવાનું છે એ વિશે આપણને અહીંયા સમજાવે છે. તો 3જા અને 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. ડેફિનેટલી નથી. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં જ કીધું કે આપણે કલ્પના કરવાની છે. એટલે એમ કહેવાય છે કે એક આવું શાશ્વત વૃક્ષ છે. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે.
ડેફિનેટલી આપણે એ પણ સમજી શકતા નથી કે આજે આખું વિશ્વ જે છે, બધું બ્રહ્માંડ જે છે, બધા અલગ અલગ લોક છે, અલગ અલગ બ્રહ્માંડોમાં બી અલગ અલગ ઘણા બધા લોકો છે, આ કેટલું વિસ્તરેલું છે. આપણે એ ક્યાંથી શરૂઆત થયું, એનો મિડલ પોઈન્ટ ક્યાં છે, અથવા ક્યાં અંત થાય છે, આ બધું બી આપણને કોઈ ચીજ આ સમજાતી નથી આપણને. પરંતુ મનુષ્ય, અહીંયા ખાલી ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય જ કે છે, બીજા કોઈ પ્રાણીનું નામ નથી લેતા. એટલે કે મનુષ્ય અવતાર જ એવો છે કે જે આ ભૌતિક દુનિયામાં આવીને પોતાનો લક્ષ્ય તરફ આગળ વધી શકે છે. એટલા માટે કહે છે, પરંતુ મનુષ્ય આ સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે વિરક્તિ એટલે કે શું, આપણે આ ભૌતિક દુનિયાથી અળવું થવાનું છે. જે પ્રમાણે બધી ડાળીઓમાં આપણે ફસાયેલા રહીએ છીએ, એક ડાળીથી બીજી ડાળીમાં આપણે કૂદકા મારતા રહીએ છીએ, એ નથી મારવાના. અને આપણે વિરક્તિના શસ્ત્ર વડે આપણે શું છે, આ જે વૃક્ષ છે એને આપણે દ્રઢ નિશ્ચયપૂર્વક એને કાપી નાખવાનું છે. હવે કાપી નાખીને કરવાનું શું આપણે? તો એના માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાનું લક્ષ્ય બતાવે છે મનુષ્ય જીવનનું, કે મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે. અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તેમજ વિસ્તાર પણ થાય છે. આ બધી ચીજોના સ્ત્રોત પોતે જ છે અને એમના થકી જ આ બધું વિસ્તાર પામે છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે આપણને જણાવે છે, આપણા જીવનનું લક્ષ્ય શું છે, એ આપણને બતાવે છે કે આપણે મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને આ ભૌતિક દુનિયામાં આવ્યા છીએ, એનાથી આપણે અળગું થવાનું છે. આપણા ઇન્દ્રિય વિષયોને આપણે કાબુમાં રાખવાના છે અને વિરક્તિના શસ્ત્રો વડે આ ભૌતિક દુનિયામાંથી આપણે અળગું અથવા અલિપ્ત થઈને આપણે ભગવાનના ધામમાં પાછું પહોંચવાનું છે, કે જ્યાંથી આપણે અહીંયા નીચે આવ્યા છીએ ને ઊંધા માથે લટકીએ છીએ. અથવા તો આપણે કહી શકીએ કે જે આપણું મેઇન ધામ છે, આપણું જે સાચું આપણું ધામ જે છે, એ ધામમાં આપણે જવાનું છે. એટલે કે જે માની લો આપણે સવારથી સાંજ આપણે ઓફિસે ગયા હોઈએ, કામકાજ ને બધું કરતા હોઈએ, અને સાંજના કેમ પાછા આપણે આપણા ઘરે જઈએ, તો એવી રીતે પણ આપણે મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને અંતકાળે આપણે આપણા ઘરે જવાના આપણા લક્ષ્ય તરફ આગળ વધવાનું છે. તો આપણે આ મનુષ્ય જીવન સાર્થક કર્યું કહેવાય. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા ત્રીજા અને ચોથા શ્લોકમાં સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભાઈ આપણે એ ભગવાનના ધામ પહોંચવા માટે લાયકાત કેવી કેળવી જોઈએ. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે આપણે આજે ભૌતિક દુનિયામાં આવ્યા છીએ, એટલે કે આપણે આજે ભવસાગર જે છે અને એને આપણે પાર કરવાનો છે. અને એ ભવસાગરમાં આપણે પાર કરીને આપણું જે મેઇન ધામ જે છે, આપણું જે જ્યાંથી આપણે વિકુટા પડ્યા છે, એ ધામમાં વૈકુંઠ લોક અથવા કૃષ્ણ લોકમાં આપણે પાછા જવા માટે પ્રયાસો કરવાના છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે જે ધામમાં પહોંચવાનું છે, એ ધામમાં અને આ ભૌતિક દુનિયામાં જે આપણે અત્યારે જીવીએ છીએ, એ બે વચ્ચે કમ્પેરિઝન જોઈ લઈએ આપણે. કારણ કે આપણે જોઈએ કે માની લો આપણે ઘરમાં ક્યારેક નવું ઘર ખરીદવું હોય આપણે, તો આપણે કેટલું બધું સર્ચ કરીએ છીએ કે ભાઈ એનું એ કયા એરિયામાં આવેલું છે, ત્યાંથી બધું ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી કેવી છે, સ્કૂલ કેટલી દૂર પડશે, ઓફિસ કેટલી દૂર પડશે, માર્કેટ કેટલી દૂર છે, એન્ટરટેનમેન્ટ સેન્ટર બધા કેટલા દૂર છે, આ બધું આપણે રિસર્ચ કરીએ છીએ કે નહીં. તો હવે એ જ રીતે આપણે બી જોઈએ કે આ ભૌતિક દુનિયામાં જે આપણે આવી ગયા છીએ અને હવે અહીંયાથી આપણે જે આધ્યાત્મિક વિશ્વ એટલે કે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, એ બંને વચ્ચે ફરક કેટલો છે અને ત્યાં પણ આપણને શું સુવિધા અને સગવડો ને બધી ઉપલબ્ધ છે આપણે, કે જે આપણે આપણા અત્યારના રહેઠાણ સાથે જે ટેમ્પરરી રેસિડન્સ છે આપણું, પરમાનન્ટ છે નહીં, પરમાનન્ટ આપણું એ જ ધામ છે આપણે, તો એની સાથે આપણે કમ્પેર કરીએ તો આધ્યાત્મિક વિશ્વ જે છે એ કાયમી છે આપણે, એટલે કે શાશ્વત છે, પરમાનન્ટ છે. અને આ જે ભૌતિક દુનિયા છે એ ડેફિનેટલી આપણને દેખાય છે, કારણ કે આધ્યાત્મિક વિશ્વ આપણને દેખાતું નથી, એ અવ્યક્ત રૂપમાં છે. અને આ જે ભૌતિક જગતને આપણને ફિઝિકલ એક્ઝિસ્ટન્સ દેખાય છે, પણ શું છે, એ ટેમ્પરરી છે. એની પણ એક આયુષ્ય છે, જેમ બ્રહ્માજીનું આયુષ્ય છે એ પ્રમાણે. એટલે કે ફરીથી આનો વિનાશ થાય છે અને વિનાશ થઈને ફરીથી પુનઃસર્જન થાય છે. ત્યારે ભગવાનનું જે ધામ છે આપણે, એ પરમાનન્ટ છે આપણે. અને ભગવાનના જે ધામમાં છે એમાં આપણને સાચો પ્રેમ મળે છે. ત્યારે અહીંયા આપણે કહી શકીએ કે ખાલી આપણે વાસના રિલેટેડ જ જે પ્રેમ હોય છે, અથવા તો મતલબી પ્રેમ હોય છે, અથવા તો સ્વાર્થ રૂપી પ્રેમ હોય છે. સાચો પ્રેમ હમણાં આપણે ચિરસ્થાયી પ્રેમ આપણને અહીંયા મળતો નથી. અને જ્યાં સાચો પ્રેમ હોય ત્યાં સાચું સુખ હોય. જ્યાં આપણે ખોટો પ્રેમ હોય ત્યાં આપણને ટેમ્પરરી સુખ મળે છે, પરમાનન્ટ સુખ આપણને મળતું નથી. અને એવી જ રીતે જ્યાં સાચો પ્રેમ અને સાચું સુખ હોય ત્યાં સંબંધ બી શું છે, સાચા હોય આપણે.
અને અહીંયા બધા શું છે, કામ ચલાવ સંબંધ હોય છે. કામ પડ્યું ત્યાં સુધી સંબંધ, કામ પતી ગયું એટલે હું કોણ ને તું કોણ. ઘણી વાર આપણા મોબાઈલમાંથી કોન્ટેક્ટ બી આપણે ડિલીટ કરીએ, પછી ક્યારેક મળે ને, મેં મોબાઈલ ચેન્જ કર્યું ને એટલે કોન્ટેક્ટ હટી ગયો. પણ શું, આપણને જરૂર ન એવા બધા સંબંધોને આપણે આસ્તે આસ્તે પછી ડિલીટ કરી નાખીએ. અને આ રીતે સાચો પ્રેમ, સાચું સુખ અને સાચો સંબંધ હોય તે તો ડેફિનેટલી ત્યાં કોઈ પણ ઉદાસ હોતું નથી. એટલે કે બધા ખુશ હોય છે, આપણે સતચિત્ત આનંદ હોય છે. અને અહીંયા ડેફિનેટલી આપણને ઉદાસી જ મળવાની છે. ઇવન જે આપણે કહીએ ને, ઘણા રિલેશન સાથે આપણે આખી જિંદગી કાઢીએ છીએ, તેમ છતાં પણ આપણે સંપૂર્ણ રીતે એનાથી ખુશ અને સુખી હોતા નથી. આપણને ક્યારેક ને ક્યારેક કંઈક ને કંઈક આપણને વાંધા વચકા ને ઝઘડા ને આ ને તે ને પ્રોબ્લેમ ને બધું થાય જ છે. અને ક્યારેક સુખ મળે છે તો ટેમ્પરરી હોય છે. એટલે કે હંમેશા એક ટાઈપનું કહીએ ને આપણે કે ટેન્શન, ડિપ્રેશન ને બધું આપણને અહીંયા રહેવાનું જ છે આપણે. અને એટલા જ માટે આપણે જે 4 વાસ્તવિક સમસ્યાઓ જે છે, કઈ છે 4 વાસ્તવિક સમસ્યાઓ આપણે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. ડેફિનેટલી. ધન્યવાદ અક્ષય પ્રભુજી ફરીથી. કે આ જે છે કે અહીંયા આવ્યા પછી મૃત્યુ થવાનું જ છે. અને મૃત્યુ પહેલા આપણને ઘડપણ બી આવવાનું છે. અને ઘડપણ બી ક્યારેક ન આવે તો પણ કોઈ બીમારી કે એવી કંઈક આપણને તકલીફો ને બધું આવે ને એનાથી પણ આપણે દેહ છોડવાનો છે. એટલે આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આ 4 ટાઈપની તકલીફો અહીંયા ભૌતિક વિશ્વમાં રહેવાની છે, જે આપણે આધ્યાત્મિક વિશ્વમાં છે નહીં આપણે. હવે તમે મને કહેશો કે આ બધું જે છે આપણે સાચો પ્રેમ, સાચો સુખ, સાચા સંબંધો, ઘણી વાર આપ કહેશો કે ભાઈ આપણે અહીંયા હોય છે, સાચું હોય છે ભૌતિક જગતમાં. ઘણા આપણા રિલેશન આપણે જોઈએ કે ભાઈ હોય છે. અલગ અલગ રિલેશન આપણે કમ્પેર કરીએ તો તમને લાગે કે કદાચ આ થોડુંક લોજિકલી નથી લાગતું આપણે. તો આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એક બાળક હોય, એ નાનપણથી આપણે માની લો હજી ચાલતા શીખો. હવે ચાલતા શીખો અને હજી એમના પોતાના મા બાપની સાથે આપણે ગાર્ડનમાં ફરવા જાય છે. ત્યારે શું છે, શરૂઆતમાં મા બાપ બી બાળકની આંગળી પકડે છે અને બાળક બી મા બાપની આંગળી પકડવામાં ખુશી અનુભવે છે, કારણ કે પોતે એકલો બધું ચાલી બી બરાબર ન શકતો હોય અને બધું જાણતો બી ન હોય બધું. એટલે કે માની લો એ રીતે એવી રીતે પાર્કમાં એકલો ફરવા જાય છે. હવે માની લો એ બાળક આસ્તે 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 મોટો થાય છે. જેમ જેમ મોટો થાય છે તેમ શું છે, કે છે કે પપ્પા હવે હું પોતે આંગળી પકડવાની જરૂર નથી, હું પોતે બરાબર ચાલીશ અને જોઉં તે બધું કરીશ. એટલે મા બાપ વિચારે છે કે ચાલો હવે છોકરો બી મોટો થઈ ગયો છે, એ પણ સેલ્ફ થઈ ગયો છે, તો પહેલે આંગળી પકડવાની જરૂર નથી. એટલે કે એ પ્રમાણે આસ્તે આસ્તે આંગળી પકડવાની ઓછી થાય છે અથવા તો બંધ થાય છે. હવે એ છોકરો માની લો હજી ઓર યુવાન થાય છે, ભણી ગણીને પોતાની કારકિર્દી જમાવા બેસે છે, ત્યારે કે છે મા બાપને, મા બાપ હવે આપણે સાથે આવવાની બી જરૂર નથી, આંગળી પકડવાની કઈ જરૂર નથી, મારે જે જવું હશે ત્યાં હું એકલો વયો જઈશ. વયો જાય છે એકલો, બરાબર છે. માની લો એના પછી લગ્ન થાય છે, ઘર પરિવાર બને છે, ત્યારે શું છે, એમની પત્નીને સાથે લઈને જાય છે. ત્યારે તું સરસ રીતે પોતે હાથમાં હાથ નાખીને આગળ ચાલતા હોય છે. અને માની લો ત્યારે એક કાંટો દેખાય છે. ત્યારે નવા નવા લગ્ન થયા હોય એટલે કે ભાઈ ઊભી રહે, પોતે કાંટો કાઢે, સાઈડમાં રાખે અને પછી કે ચાલો હવે ચાલીએ આપણે. એટલે ફરીથી પાછા હાથમાં હાથ નાખીને છૂટે આગળ વધે. હવે એ જ દાંપત્ય જીવન આગળ આગળ વધે છે. અને ત્યારે શું છે, પછી એકબીજાનો ફરીથી પાછા એ ગાર્ડનમાં ફરવા આવે છે. ત્યારે આપણને હાથમાં હાથ નથી નાખતા, કારણ કે હવે ત્યારે પ્રેમ બીજી પ્રકારનો હોય છે માની લ્યો, સાચી રીતે કદાચ હોય બી તો એ પ્રમાણે બીજી પ્રકારનો હોય, અને કે અલગ અલગ ચાલતા હોય ને, થોડો પતિ આગળ ચાલતો હોય, પત્ની પાછળ ચાલતી હોય. અને કાંટો જોવે છે, એ જ કાંટો દેખાય છે, ત્યારે ફરીથી પાછો ખાલી કે છે સામે કાંટો છે, જોઈને ચાલજે, ખ્યાલ રાખજે, બસ એમ કરીને આગળ ચાલી જાય છે. પત્નીને ખબર પડી ગઈ છે, પતિએ કીધું એટલે પ્રમાણે બરાબર છે. હજી માની લો થોડા વર્ષો પછી થોડા વયોવૃદ્ધ થઈ જાય છે, થોડું ઘડપણ આવી જાય છે, જે પ્રમાણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ બધી આવે છે. એટલે કે એવી રીતે થોડું ઘણું બુઢાપો અને ઘડપણ આવી ગયું એટલે ત્યારે પતિ પણ આગળ ચાલે છે. પ્રમાણે આસ્તે આસ્તે પત્નીને થોડીક તકલીફ છે ગોઠણમાં ને એમાં, ઓર આસ્તે આસ્તે ચાલે છે. અને ફરીથી કાંટો દેખાય છે, ત્યારે શું છે, કાંઈ બોલતો નથી પતિ, ચૂપચાપ જાય છે. બસ પત્ની આગળ વધે છે, કાંટા ઉપર એનો પગ આવે છે અને આઉચ કરીને લાગે છે. ત્યારે સરસ શું કહે છે, જોતી નથી, દેખાતું નથી, ધ્યાન નથી, ખબર નથી. અહીંયા ગાર્ડનમાં, પાર્કમાં કાંટા ન હોય તો બીજું શું હોય, ધ્યાન રાખીને ચાલવું જોઈએ ને. એમ કરીને માની લો કાંટો કાઢે છે ને ફરીથી ચાલે છે. અને પાછા માની લો થોડો વખત થાય છે, બે માંથી એક જણ છે અને એક જણ નથી. અને જે એકલા આવ્યા છે ત્યારે હવે પાછા ફરીથી માની લો હવે પોતે આંગળી પણ, એટલે કે પોતે એકલા બરાબર બી ચાલી શકતા નથી. ત્યારે ફરીથી એને કોઈકની જરૂર પડે છે. ત્યારે શું કરે છે, કાં તો કોઈ હોય તો ઠીક છે,
પોતો કા પોતરી કે કોઈ તો એને પકડીને આંગળી પકડીને ચાલે છે, નહીં તો પછી શું લાકડી હોય તો લાકડી પકડીને ચાલે છે. એટલે આમાં આપણે જો બધા ટાઈપના સંબંધ એક રીતે આપણે કવર કર્યા. મા બાપથી કર્યા, બાળકથી કર્યા, પછી આપણે જુવાન પતિ પત્ની કર્યા, પછી આપણે આગળ વયોવૃદ્ધ આપણે કર્યા, ફરીથી પાછું એને પોતાને બધું કર્યા. એટલે કે આ બધા સંબંધો છે ને સમયકાળ દરમિયાન પ્રમાણે છે ને ચેન્જ થતા જાય છે અને આપણી જરૂરિયાતો પણ એ પ્રમાણે ચેન્જ થતી જાય છે. એટલે આપણને છે ને એક્સપેક્ટેશન બી આપણી પ્રમાણે ચેન્જ થયું એટલે પછી કહીએ ને આપણે કે ભાઈ જે પ્રમાણેનો સાચો પ્રેમ જે હોવો જોઈએ એ સંપૂર્ણ રીતે હંમેશા એક રીતે જળવાયેલો રહેતો નથી. એટલે આપણે કહી શકીએ કે આ બધો જે પ્રેમ, સુખ અને સંબંધો છે ને ટેમ્પરરી છે, આપણે પરમાનન્ટ કોઈ નથી આપણને. નહીં તો સ્ટાર્ટિંગમાં એ જ મા બાપને એના બાળકની આંગળી પકડવામાં કેટલી ખુશી થતી હોય. હવે એ જ બાળકને જેવો મોટો થઈ ગયા મા બાપની આંગળી પકડવામાં શરમ આવતી હોય. હવે એ જયારે મોટા થાય ત્યારે બીજી જાતિના હોય એટલે કે પોતે પુરુષ હોય ને સ્ત્રી હોય તો બંને કેવો હાથમાં હાથ નાખીને ચાલતા હોય. હવે એ જ પતિ પત્ની પાછો અમુક સમય પછી જોવો તો હાથે છૂટી ગયા, વાતે છૂટી ગઈ અને બસ કઈ મતલબ નથી એવી રીતે આગળ પાછળ કેવી રીતે ચાલતા હોય. અને એ જ પાછા ઘડપણ થયા ત્યારે ફરીથી પાછી કોઈકની જરૂર પડે. એટલે કે ટેમ્પરરી બધી ચીજો છે. આપણે અહીંયા કોઈ ચીજ આપણે કહી શકીએ નહીં કે એવી પરમાનન્ટ છે. આપણે આ રીતે આપણે કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ જોયું કે ભૌતિક જીવન અને આધ્યાત્મિક જીવનમાં અને ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વમાં ફરક શું છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને લાયકાત બતાવે છે કે આપણે એ જે ધામમાં પહોંચવાનું છે એના માટે કંઈક લાયકાત તો કેળવી પડે. જેમ કે માની લો જે આપણે નવું ઘર પરચેસ કરવાનું વિચારતા હોઈએ એના માટે આપણે બાકી બધી જરૂરિયાતો પૂરી કરવી પડે કે નહીં. ફાઇનાન્સ પૂરું કરવું પડે, પછી આપણે એના માટે ત્યાં ઘરમાં લેવા માટે અલગ અલગ બધી સુવિધાઓ માટે આપણે રેડી થવું પડે, બધી ચીજો આપણે કરવી પડે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા એટલે કે ફોલ્સ ઈગો તો મોહ તથા કુસંગથી રહી છે. આ ભૌતિક દુનિયાના મોહ માયા અને કુસંગ એટલે કે આવા કુસંગો બી એને પોતાના લાઈફમાં કરેલા નથી અથવા એનાથી બાદ થયેલો છે. જેઓ શાશ્વત તત્વને જાણે છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને જાણે છે, જેઓ દુનોય કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે. ડેફિનેટલી આપણે જે પ્રમાણે આગલા સ્લાઇડમાં જે આખું એક્ઝામ્પલ દ્વારા આપણે જોયું આ બધી વાસનાઓ, સંબંધો, કામ વાસના બધાથી આપણે આસ્તે આસ્તે નિવૃત્ત થઈ ગયા હોઈએ. એટલે કે પોતાની જાતને અલિપ્ત કરી લીધી હોય. જેઓ સુખ અને દુઃખના દ્વંદ્વથી મુક્ત રહે છે. દ્વંદ્વ એટલે કે ડ્યુઆલિટી. એ કોક ચીજ આપણને ટાઈમ બિંગ આપણને સુખ આપે છે અને એ જ ચીજ ફરીથી પાછી આપણને દુઃખ બી આપે છે. અથવા તો કોઈક ચીજથી આપણે સુખ પ્રાપ્ત કરીએ છીએ, કોઈક ચીજથી આપણે દુઃખ પ્રાપ્ત કરીએ છીએ. એટલે કે આવા બધા સુખ અને દ્વંદ્વોથી આપણે પોતાને અળગા કરી લઈએ છીએ અને જાણીએ છીએ કે ભાઈ આ તો લાઈફમાં આવવાનું જ છે, આ મૃત્યુલોક છે, આ દુઃખાલયમ અશાશ્વતમ છે, અહીંયા દુઃખ જ દુઃખ છે. સુખ કોઈ સાચું સુખ અને સાચું પ્રેમ, સાચો સંબંધ છે જ નહીં આપણે અહીંયા. અને જેવો મોહ રહિત થઈને એટલે કે આવા બધા મોહથી પોતે રહિત થયેલો હોય છે, પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે. આ બધું જ જયારે જાણી લીધું હોય, આધ્યાત્મિક જ્ઞાન અને તત્વજ્ઞાન અને આત્મજ્ઞાન જયારે કેળવેલું હોય અને ભૌતિક દુનિયાથી કેવી રીતે અળગું થવું એ પણ જાણી ગયો હોય ત્યારે જઈને આપણે ભગવાનની શરણાગતિ લે છે. અને એવી રીતે જયારે ભગવાનની શરણાગતિ લે છે તો કે છે તેઓ શાશ્વત પદને પામે છે. એટલે કે એ ભગવાનનું ધામ જે છે આપણું ધામ છે હાલાકી. અને એ ધામમાં આપણે ફરીથી પાછા આપણે જઈએ છીએ અને ભગવાન સાથે આપણે સહવાસ કરીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને લાયકાત બતાવે છે કે એ ધામમાં આપણે આપણા પોતાના ધામમાં પહોંચવા માટે કેવી લાયકાત કેળવવી જોઈએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે આપણને બતાવે છે કે એ ધામ કેવું છે. તો 6થા શ્લોકમાં કહે છે કે મારું તે ધામ પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. તો આપણને થાય તો પછી કેવી રીતે? ત્યાં લાઇટ નથી, અંધારું જ અંધારું છે. શું ઇલેક્ટ્રિસિટી નથી, એસી નથી, પંખા નથી, તો પછી કેવી રીતે રહેશું ત્યાં? તો આનો મતલબ એમ છે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે એ જે ભગવાનનું ધામ જે છે એ સ્વયં પ્રકાશિત છે. ત્યાં કોઈ જાતની આવા સૂર્યપ્રકાશની કે આવે અગ્નિ કે વીજળી દ્વારાની જરૂર પડતી નથી. આપણે જોઈએ છીએ કે આપણે આ ભૌતિક દુનિયામાં જે જીવીએ છીએ, આ જે સૂર્ય જે હોય, સૂર્ય ઉગે ત્યારે આપણે બધી ચીજો પ્રકાશિત થાય છે અને આપણે જોઈ શકીએ છીએ. અંધકારમયમાં આપણે શું જોઈ શકીએ? આપણે એટલા જ માટે કહેવાય છે આ ભૌતિક જગત તો અંધકારમય છે. આપણે
એટલા માટે એને સૂરજની જરૂર પડે છે જો કોઈ બી ચીજ જોવા માટે. અને જે સૂર્ય જે છે એકમાત્ર આપણો સોર્સ ઓફ એનર્જી છે આપણે, અને એનાથી જ આ બધી ઇલેક્ટ્રિસિટી આ તે બધું ઉત્પન્ન થાય છે આપણે જાણી શકીએ. એટલે જ્યારે સૂર્ય આપણે બીજા ગ્રહમાં ફરીથી આપણે પ્રકાશ આપે છે ને માની લો અહીંયા આપણે પૃથ્વીમાં અંધારું થાય ત્યારે આપણે એ ઇલેક્ટ્રિસિટી દ્વારા આપણે લાઇટ નહીં કરી શકીએ છીએ. પણ જો સૂર્ય ઉગે જ નહીં, સૂર્ય થાય જ નહીં, તો પછી આપણે આ ભૌતિક દુનિયા અંધારી ને અંધારી જ રહીએ આપણે, કાંઈ ચીજ આપણને દેખાય નહીં આપણે. પણ એ જે ભગવાનનું જે ધામ જે છે એ સ્વયં પ્રકાશિત છે, કારણ કે ત્યાં કોઈ જાતનો કોઈ અંધકાર નથી. તો પછી એને સૂર્ય અને ચંદ્રની જરૂરત શું કામે પડે? દરેકે દરેક આત્મા જે છે પોતે સ્વયં તેજિત છે, સ્વયં પ્રકાશિત છે, અને એ રીતે પોતે પોતાના જ કહે ને કે આપણે ઉર્જામાં એમાં રહે છે. એટલે કે આવી રીતે બીજી કોઈ ઉર્જાની પણ એને જરૂર રહેતી નથી. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. પ્લીઝ બધાને મ્યુટ કરી દઉં છું, પોતપોતાને મ્યુટ રાખજો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી જ્યારે આપણે ભગવાનનો ઈ ધામ પ્રાપ્ત કરી લઈએ, એટલે કે આપણું જે ધામ છે એ ધામમાં વયા જઈએ તો આપણને સંપૂર્ણ મુક્તિ અને મોક્ષ મળે છે, અને ત્યાં આપણે ભગવાનની સાથે આપણે રહી શકીએ છીએ, અને ફરીથી પાછા આપણે મૃત્યુલોકમાં આવવાની જરૂર પડતી નથી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 7મા શ્લોકમાં આપણને, આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવ્યા પછી આપણને અહીંયા કહે છે કે આ બધા જે જીવો જે છે, જે ભૌતિક દુનિયામાં અથવા મૃત્યુ લોકમાં જે બધા જે છે એ ભગવાનના જ અંશ છે આપણે, અને એમનામાંથી જ આપણે ઉદ્ભવેલા છીએ. અને એક રીતે કહી શકીએ કે આપણે જે માતા હોય ને એના સંતાન પ્રત્યે કેવો પ્રેમ દાખવે, તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આજે આગળ વર્ણવીને કહે છે બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ પ્રવાસ સમાવેશ થાય છે. એટલે કે 6 ઇન્દ્રિય મીન્સ 5 આંખની જ્ઞાનેન્દ્રિય પ્લસ આપણું મન. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેમ આપણે એક્ઝામ્પલ જાણ્યા કે માતા હોય એના સંતાનને કેટલું પ્રેમ કરતી હોય. હવે એનું જ્યારે સંતાન હોય સવારથી ઉઠી અને રાતના ઘરે પાછો આવે, બહુ કઠોર મહેનત કરતો હોય, સંઘર્ષ કરતો હોય, અને આવી રીતે બહુ જ ઘણી બધી મહેનત કરીને થાકી પાકીને ઘરે આવે ત્યારે માતા કહે ને, બેટા થાકી ગયો હોઈશ, આટલી બધી મહેનત શું કામ કરસ, થોડુંક ઓછું કર ને, જેટલું થાય એટલું કર ને. કેવી રીતે થાય? તો આપણી પણ હાલત અહીંયા એના જેવી છે. આપણે આ ભૌતિક દુનિયામાં આવીને કેટલો સંઘર્ષ, કેટલી આપણે કે મહેનત કરીએ છીએ, અને શેના માટે? તો કે ભાઈ આ બધું ભૌતિક દુનિયાના ઇન્દ્રિય વિષયોને તૃપ્ત કરવા માટે અને આપણા શરીરને તૃપ્તિ કરવા માટે. અને એનાથી આપણને શું મળે છે? કાંઈ નથી મળતું. આપણે કાંઈ સાથે નથી લઈ જવાના. અને જે આપણે ભગવાનના ધામમાં જવાનું છે એના માટે તો આપણે પ્રયાસ જ નથી કરતા. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણા બધા પોતાના અંશ પ્રત્યે લાગણી પ્રગટ કરે છે, જે માતા પોતાના પુત્ર અને પુત્રી પ્રત્યે પ્રગટ કરતા એ રીતે, કે આટલો સંઘર્ષ કરીને એ લોકો શું પ્રાપ્ત કરે છે અંતમાં? કાંઈ પ્રાપ્ત નથી કરતા. એ રીતે આપણને અહીંયા બતાવે છે. પછી હવે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણની જે આત્મા જે છે ને આપણો, એ જ્યારે માઇગ્રેટ થાય છે ને, એટલે કે માઇગ્રેશન પ્રોસેસ આપણને બતાવે છે. જેમ આપણે માની લો એક દેશમાંથી બીજા દેશમાં માઇગ્રેટ થતા હોય તો ઘણી બધી આપણે પ્રોસેસ કરવી પડે. તો અહીંયા પણ જ્યારે આપણો એક આત્મા જ્યારે દેશ છોડી અને બીજા શરીરમાં જ્યારે પ્રવેશે છે, કેવી રીતે પ્રવેશે છે એ રીતે અહીંયા સંબંધ સમજાવે છે. અને એના સંદર્ભમાં એક કમ્પેરિઝન આપીને કહે છે, પવન સુગંધની જેમ એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય. તો આને સમજવા માટે માની લો આપણે કોઈ એક ગાર્ડન પાસે ઉભા હોઈએ, અને એ ગાર્ડન અથવા એ બગીચો, માની લો ગુલાબનો બગીચો હોય, અને આપણે માની લો થોડાક છેટે ઉભા હોઈએ, તો જે પવન જે છે એ તો બધી જગ્યાએ સર્વત્ર વ્યાપક છે, અને કન્ટિન્યુઅસલી ચાલતો હોય પવન. એટલે કે માની લો એ જે આપણે ગાર્ડન ઉપરથી જે પવન આવતો હોય, આપણને સ્પર્શ કરતો હોય, અને આપણે ત્યારે સુગંધ માણી શકીએ કે જો ગુલાબની સુગંધ આવે છે. એટલે કે એ જે પવન જે છે એ ગુલાબના ગાર્ડન ઉપરથી પાસ થયો, તો એણે ગુલાબને નથી પોતાની સાથે લીધા, પણ જે ગુલાબની જે સુગંધ જે છે, જે મહેક છે આપણે, એ પોતાની સાથે લઈને આગળ વધે છે. અને એ આપણને સ્પર્શ થાય છે એટલે આપણને તરત ખબર પડી જાય છે, આ જો પાસે જેલું ગુલાબનું ગાર્ડન છે ને ત્યાંથી આ પવન આવે છે. તો એવી જ રીતે આત્મા બી જે છે આપણો,
એક શરીર છોડીને જ્યારે બીજા શરીરમાં પ્રવેશે છે ત્યારે એક શરીરના જે બધા ખ્યાલો હોય છે, જે વિચારો હોય છે, જેની મનસ્થિતિ હોય છે, જેની ઈચ્છાઓ એટલે કે અતૃપ્ત ઈચ્છાઓ હોય છે, અથવા સાથે સાથે જેના કર્મો હોય છે, એ બધું ચીજ છે ને કેરી કરે છે. જેમ પવન શું એ ત્યાંથી ગુલાબની સુગંધ કેરી કરીને ગયો, એવી રીતે આત્મા બી જ્યારે એક પર્ટિક્યુલર દેહ છોડે છે ત્યારે આ બધી ચીજ કેરી ફોરવર્ડ કરીને પોતાની સાથે લઈને બીજા દેહમાં પ્રવેશે છે. એટલે કે આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને એટલે કે છોડીને બીજું શરીર ગ્રહણ કરે છે. હવે જે બીજું શરીર ગ્રહણ કરે છે એ માની લો મનુષ્ય શરીર ન હોય અને બીજો કોઈ દેહ પણ હોઈ શકે. તો એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 9મા શ્લોકમાં આ પ્રમાણે, એટલે કે આખી પ્રોસેસ જે પ્રમાણે સમજાવી પ્રમાણે કમ્પેરિઝન આપીને જે કીધું આપણને, દાખલો આપીને, જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને, એટલે કે જરૂરી નથી મનુષ્ય શરીર, કોઈ બી આપણને શરીર મળી શકે, અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. હવે તમે જોજો બધાના આપણા મુખની ઉપર જ છે ને આપણી 5 ઇન્દ્રિયો આપણે હોય. કાન હોય, આંખ હોય, નાક હોય, મોઢું હોય, જીભ હોય, ત્વચા હોય, બધું હોય. તો તમે આ ચીજ આપણે મનુષ્યનો લીધો, બીજા કોઈ પણ તમે જીવો જોજો, જેમ કે હાથીનું. હાથીનું બી તમે મુખ જોજો તો એના પણ કાન, આંખ, મુખ બધું એક જગ્યાએ જ એકત્રિત થયેલું હોય. આપણે ખાલી શું છે, શેપ અલગ અલગ હોય. આપણા કાનનો શેપ અલગ હોય, હાથીના કાનનો શેપ અલગ હોય. તેવી જ રીતે બીજું કોઈ પણ પ્રાણી લઈ લો તમે, પણ શું છે, કહેવાનો મતલબ એમ છે, ભગવાન શ્રી કૃષ્ણ જે સમજાવે છે કે એક જગ્યાએ એની પેટર્ન જે છે એ ફોલો કરે છે અને એ મોસ્ટલી મોઢાના ઉપરમાં બધાની 5 ઇન્દ્રિયોને બધું આપણે હોય છે. એટલે કે એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. ઇન્દ્રિય વિષય એટલે કે જે 5 ઇન્દ્રિયો જે છે અને વિશિષ્ટ સમૂહ એટલે કે આખું એક કહે ને કે ગ્રુપ, આખું એક ક્લસ્ટર, આપણે એ ક્લસ્ટર એક પર્ટિક્યુલર શેપમાં બનીને અલગ અલગ શરીરમાં ગોઠવાઈ જાય છે ને એ પ્રમાણે આપણને એ શરીર મળે છે. પણ બધામાં જે ક્લસ્ટર જે છે એ એક જ જગ્યાએ એકત્રિત થયેલું હોય, એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી આ જે આખી પ્રક્રિયા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 10મા શ્લોકમાં, મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. એટલે કે ડેફિનેટલી જેને જ્ઞાન હોતું નથી ને, એ આપણે કહીએ ને કે માની લો તમો ગુણમાં કે જીવતા હોય તો આખું જીવન છે ને આવી રીતે પોતાનું કાઢી નાખે છે અને એને કોઈ આ ચીજ સમજાતી નથી કે પોતે કઈ ટાઈપનું જીવન જીવી રહ્યા છે. સતોગુણી જીવન જીવે છે, અસુરી જીવન જીવે છે કે તમોગુણી જીવન જીવે છે, કયા ગુણોના પ્રભાવ હેઠળ પોતે છે અને કેવી રીતે હજી આગલું શરીર ને બધું એમાં કેવી ગતિ થાય છે, આ કોઈ ચીજનું એને જ્ઞાન હોતું નથી, કોઈ ચીજ સમજમાં આવતી નથી અને આખું જીવન આપણે કહી શકીએ કે મનુષ્ય જીવન વ્યર્થ જાય છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. એટલે કે જેની આંખો જ્ઞાનથી, એટલે કે આત્મજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન, દિવ્ય જ્ઞાન જેને પ્રાપ્ત થઈ જાય છે એ બધું જોઈ શકે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ગઈકાલના અધ્યાયમાં જ આપણને જેમ કે ટેસ્ટ આપી કે આપણે પોતે ટેસ્ટ કરી શકીએ કે આપણે કયા ગુણોમાં જીવીએ છીએ, સતોગુણમાં છીએ, રજોગુણમાં છીએ કે તમોગુણમાં છીએ. અને એ પ્રમાણે આપણે એનો માત્રા બી ઘટાડે વધારે કરી શકીએ. અને કારણ કે આપણે બધું જાણી લીધું હોય તો આ રીતે આપણે આપણું જીવન જે છે એને સરસ રીતે આપણે મનુષ્ય જીવનને સાર્થક કરી શકીએ છીએ જો આ પ્રમાણે આપણે આગળ વધીએ તો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં બતાવે છે કે જે લોકો આ પ્રકારનું જીવન જીવતા હોય, એટલે કે જ્ઞાનમય જીવન જીવતા હોય અને પોતે પ્રયાસ કરતા હોય આત્મ સાક્ષાત્કારનો, અથવા તો એ પ્રયાસમાં આગળ વધતા રહેતા હોય, તો 11મા શ્લોકમાં કહે છે, આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. જે પ્રમાણે આપણે સમજાય પ્રમાણે કે આપણે કયા ગુણોમાં છીએ, કેવું જીવન જીવીએ છીએ, આપણે બધું ચીજ આપણે પોતે સમજી શકીએ છીએ. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એટલે કે ડેફિનેટલી જેને આ બધું જ્ઞાન નથી, ગમે તેટલી કોશિશ કરી લે, કઈ સમજી જ ન શકે કે પોતે કેવી ટાઈપનું જીવન જીવી રહ્યા છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં આપણને કહે છે, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. એટલે કે આ બ્રહ્માંડમાં જેટલા બી ગ્રહો છે બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, બધામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે પ્રવેશ કરે છે.
ગર્ભોદક્ષાએ વિષ્ણુ તરીકે બધા ગ્રહોમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ કરીને બધાનું પાલન પોષણ કરે છે આપણે, અને પોતાની ભ્રમણ કક્ષામાં રાખે છે. પોતાની ભ્રમણ કક્ષા એટલે કે આપણે જાણીએ છીએ જેટલા બી ગ્રહો જે છે એ બધા પોતાની એક ધરી હોય અથવા પોતાની કક્ષા હોય એના ઉપર કન્ટિન્યુઅસલી ફરતા હોય છે. આપણે સ્ટેશનરી અથવા શિથિલ નથી. આપણે જેમ આપણે જાણીએ છીએ પૃથ્વી જે છે એ પણ પોતાની ધરી ઉપર સૂર્યનો આગળ પાછળ ફરે છે. એવી રીતે જેટલા બી બધા ગ્રહો છે પોતપોતાની ધરી ઉપર અને પોતાની કક્ષા ઉપર ફરી રાખે છે. તો આ જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે આપણને કે પોતાની ધરી અને પોતાની કક્ષામાં જે બધા ગ્રહો ફરે છે એ કોની શક્તિ દ્વારા ફરે છે. આજે કોણ એને ચાર્જ કરે? જેમ કે આપણે એક મોબાઈલનો એક્ઝામ્પલ લઈએ. મોબાઈલને પણ આપણે ચાર્જ કરવો પડે, નહીં તો ડિસ્ચાર્જ થઈ જાય તો એ પણ બંધ થઈ જાય. ગાડીને પણ આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા હોય એમાં બી પેટ્રોલ નાખવું પડે આપણે, અથવા ડીઝલ ભરવું પડે આપણે, અથવા તો માની લો હવે ઇલેક્ટ્રિક કાર આવી ગઈ તો ઇલેક્ટ્રિક પણ આપણે એમાં બેટરી બદલવી પડે અથવા ચાર્જ કરવું પડે. એની પણ એક અવધિ હોય છે. તો આ જે બધા ગ્રહો જે છે એ કન્ટિન્યુઅસલી આટલા પોતાની કોન્સ્ટન્ટ સ્પીડ, પણ એમાં શું છે, કહીએ ને કે 1 કિલોમીટર માની લો પૃથ્વીની x કિલોમીટર સ્પીડ હોય તો એમાં ક્યારે x+1 કે x-1 કિલોમીટર નથી થતું કે ચાલો 1 કિલોમીટરની સ્પીડ વધારી દીધી, 1 કિલોમીટરની સ્પીડ ઓછી કરી નાખી. જો ઈ પણ થાય ને તો એ કેટલો મોટો મહાવિનાશ સર્જાય. અથવા તો જે કક્ષા જે છે કન્ટિન્યુઅસલી એના ઉપર જ ફરે છે, ડાયરેક્શન જરાય ચેન્જ નથી થતું કે ચાલો થોડી વાર નોર્થ વહી ગઈ, થોડી વાર સાઉથ વહી ગઈ, કેવી રીતે. તો આ બધું કોણ કરે છે? તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી શક્તિથી. આ બધી ભગવાનની શક્તિ છે. 3 ટાઈપની શક્તિ જે આપણે 7મા અધ્યાયમાં સમજ્યા હતા. આ એક ટાઈપની ભગવાનની શક્તિ છે જેનાથી કરીને આ બધું ચીજ જે ગ્રહો જે છે એ પોતાના ભ્રમણ કક્ષામાં રહે છે. તો આના સંદર્ભમાં એક આપણે હજી ચીજ જાણી લઈએ, જેમ કે ન્યૂટને કીધું, આપણે જાણ્યા કે એણે લો ઓફ ગ્રેવિટેશન આપણે શોધ્યો. તો આપણે કહી શકીએ કે ભાઈ એણે શું શોધ્યું? લો ઓફ ગ્રેવિટેશન તો ઓલરેડી છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એટલા વર્ષો પહેલા આપણને 5,000-5,500 વર્ષ પહેલા જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું અને એની પહેલાથી બધા ગ્રહો છે અને એ જ કહે છે કે મારી શક્તિ દ્વારા ભ્રમણ કક્ષામાં રહે છે. તો પછી આમાં ગોતવાનું સૂર્ય, એને આપણે કહી શકીએ ખાલી નામ આપ્યું એને, બસ એવી રીતે. અને હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. તો આ ચીજને બી આપણે સમજવા માટે માની લો 1-2 એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો કેરીનું એક્ઝામ્પલ લઈએ, અથવા તો અલગ અલગ વનસ્પતિ, ફળ બધું આવી ગયું એમાં. વનસ્પતિઓમાં આપણે જે કંઈ પણ આપણે પાકીએ છીએ બધું એમાં. તો જે કેરી હોય, આપણે જે કેરી ખાઈએ છીએ, કેટલા પ્રકારની કેરી હોય છે. આપણે ઇવન આપણે ભારત દેશમાં જ અલગ અલગ રાજ્યોમાં બી અનેક પ્રકારની કેરીઓ આપણને મળતી હોય છે. એ બધી કેરીઓનો તમે જોજો ઉપરથી કલર અલગ હોય, શેપ અલગ હોય, અંદરથી કલર અલગ હોય, અંદરથી સ્વાદ અલગ હોય. તો આ બધું જે છે અલગ અલગ પ્રકાર, એના અંદરનો બીજ અને ગોટલી પણ અલગ હોય આપણે. તો આ બધું કોણ નાખવા આવે છે? કોણ કરે છે? એની અંદરનો સ્વાદ, એનો કલર, એ બધું કોણ આપે છે? આથી એક બીજો એક્ઝામ્પલ લઈએ, માની લો નાળિયેરના ઝાડનો. નાળિયેરનું ઝાડ એકદમ સ્ટ્રેટ હોય અને એના ઉપરમાં માની લો આપણે આવી રીતે નાળિયેર લટકતા હોય, તો એ નાળિયેરમાં પાણી નાખવા કોણ ગયું હોય? તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. એટલે કે એનો શેપ, એનો કલર, એનું પાણી, એનો સ્વાદ, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ એ રીતે આપણને ચંદ્ર થઈને, એટલે કે સૂર્યનો પ્રકાશ પણ ઈ જ છે ને ચંદ્રનું આપણે રોશની ને બધું પણ ઈ જ છે. અને આને હજી ઓર થોડું આપણે એડવાન્સમાં જોવું હોય આપણે, જેમ કે માની લો આજની તારીખમાં આપણે ઓર્ગેનિક ફાર્મિંગ નીકળેલું છે. તો ઓર્ગેનિક ફાર્મિંગમાં શું છે, એ લોકો જે બધું કલ્ટિવેટ કરતા હોય, એટલે કે જે ઉગાડતા હોય, એમાં પણ એ લોકો ઘણું બધું આવું બધું સ્ટડી કરે કે ભાઈ ચંદ્રની લાઈટ કયા સમયે કેટલી પડશે, એની ઇન્ટેન્સિટી કેટલી હશે, કેટલા કલાક સુધી ચંદ્રની લાઈટ રહેશે, કે જેથી કરીને આ બધું એ લોકો કરે છે, ઉગાવે છે. તો આ બધું પણ એમાં જ કહી શકીએ કે એ સ્ટડી છે આખું એક, કે જેના દ્વારા એ લોકો આ બધું જ્ઞાન મેળવેલું હોય છે ને એ પ્રમાણે પોતે ઉગાવે છે આપણે. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ ઈ જ કહે છે આપણને કે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મો શ્લોકમાં કહે છે આપણને કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વનાર છું. આપણે જાણીએ છીએ કે આપણું જે જઠરાગ્નિ, એટલે કે જેને આપણે ઇન્ટેસ્ટાઇન તરીકે કહીએ, સ્મોલ ઇન્ટેસ્ટાઇન, એમાં એક ટાઈપનું પ્રવાહી અથવા લિક્વિડ હોય છે. અને એ લિક્વિડને જે પ્રમાણે સાયન્સમાં કહે છે આપણે હાઇડ્રોક્લોરિક એસિડ છે. અને કે દરેક એસિડનો શું છે, એક કેરેક્ટરિસ્ટિક હોય છે કે થોડું જ્વલનશીલ હોય, અથવા થોડીક અગ્નિ આપણે પ્રજ્વલિત કરતું હોય આપણે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ,
એટલે કે ઈ આપણા ઇન્ટેસ્ટાઇનમાં જે અગ્નિ પ્રક્રિયા છે, જે હાઇડ્રોક્લોરિક એસિડની જે અગ્નિ છે, ઈ આપણા જઠરમાં એટલે કે ઇન્ટેસ્ટાઇનમાં રહેલી છે. અને ઈ જ ભગવાન શ્રી કૃષ્ણ ઈ પણ કહે છે હું જ છું, આપણે જઠરાગ્નિ પણ હું જ છું. અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને એટલે કે આપણે જે શ્વાસ લઈએ છીએ, હવે કોઈ બી અગ્નિને આપણે પ્રગટતી રાખવી હોય, જે આપણે હાઇડ્રોક્લોરિક એસિડ જે છે આપણી અંદરમાં જઠરાગ્નિ જે છે કન્ટિન્યુઅસલી જ્વલનશીલ હોય, તો કોઈ બી અગ્નિ કન્ટિન્યુઅસલી જ્વલનશીલ કેવી રીતે રહે? તો કે ભાઈ એને બળવા માટે ઓક્સિજન મળતું રહે અને કાર્બન ડાયોક્સાઇડ ની બધું બહાર નીકળે. તો એ જે અગ્નિને કન્ટિન્યુઅસલી જ્વલનશીલ આપણે જે શ્વાસ ઉશ્વાસ લઈએ છીએ એના થકી થાય છે. કન્ટિન્યુઅસલી ઓક્સિજન મળતું રહે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળતું રહે છે. એટલા માટે એ જે જઠરાગ્નિ છે કન્ટિન્યુઅસલી જલતી રહે છે. અને હવે ઈ જઠરાગ્નિ આપણને શેના મદદરૂપ કરે છે? તો કે પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. એટલે કે આપણી આખી જે ડાયજેસ્ટિવ સિસ્ટમ જે છે એ આના થકી જ ચાલે છે. અને ઈ કોણ છે? તો કે હું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. 4 પ્રકારના અન્ન એટલે કે શું? આપણે 4 રીતે આપણે બધા અન્નને ખાઈ શકીએ, એટલે કે ચબાવીને, ચાટીને, ચૂસીને અને ચગડીને. આ રીતે આપણે 4 પ્રકારે અન્ન ગ્રહણ કરીએ. અને એ રીતે જે કંઈ પણ અન્ન ગ્રહણ કરીએ એ બધું આપણા ઇન્ટેસ્ટાઇન અથવા જઠરાગ્નિમાં જાય. અને પછીની જે ડાયજેસ્ટિવ સિસ્ટમ જે છે, આખી પ્રક્રિયા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ ચલાવે છે. અને એ રીતે આપણને અહીંયા કહે છે હું જીવ માત્રના શરીરમાં રહેલો છું, આવી રીતે. અને બધું ખાવા પીવાનું બધાનું જે આપણે છે પાચન તંત્ર જે છે એ પોતે ચલાવે છે. એટલે કે અહીંયા ટૂંકમાં તમે જોઈ શકો છો કે આ 2 શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણી જે શરીરની જે સિસ્ટમ છે ને, 2 સિસ્ટમ વિશે આપણને જ્ઞાન આપે છે. એક આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ વિશે અને એક આપણી રેસ્પિરેટરી સિસ્ટમ વિશે, એટલે કે જે શ્વાસ ઉશ્વાસ લઈએ છીએ આપણે. હવે હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણે પરમાત્માનો જે અંશ છે, આપણે આત્મા રૂપી આપણા હૃદયમાં રહેલા છે. અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. તો અહીંયા સુધી પણ આપણે જોઈએ હજી બીજી 2 આપણી ઇમ્પોર્ટન્ટ સિસ્ટમ જે છે ને આપણે શરીરને ચલાવવાની, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી ચાલે છે. જેમ કે હૃદયમાં રહેલું છે, તો હૃદયનું મેઇન ફંક્શન શું હોય છે? આપણે બ્લડ સર્ક્યુલેશન. આપણે તો એ જે આપણે બ્લડ સર્ક્યુલેશન જે સિસ્ટમ છે ને એ પણ ભગવાન થકી જ આપણી ચાલે છે. અને હું જ મારાથી સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. તો આ જે 3 ફંક્શન જે છે, એટલે કે યાદ રાખવું, જ્ઞાન મેળવવું, જ્ઞાનને આપણે સ્ટોર કરવું, અને ફરીથી પાછું ક્યારેક જરૂર પડે ત્યારે એને રિટ્રીવ કરવું, અને રિટ્રીવ કરીને આપણે એને પાછું સંબોધિત કરવું, અને ક્યારેક ભૂલી બી જઈએ છીએ આપણે. તો આ બધી જે છે એ પ્રક્રિયા કોની છે? તો કે આપણી નર્વસ સિસ્ટમની. એટલે કે આ નર્વસ સિસ્ટમ જે છે આપણે જેની સાથે બ્રેઇન અથવા ન્યુરોન્સ અને આપણું સ્પાઇનલ કોર્ડ ને બધું સંકળાયેલું છે, એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારાથી સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. એટલે એ પણ એમના થકી જ ચાલે છે. અહીંયા તમે સમજી શકો છો આપણી 5 મેઇન આપણી બોડીને ચલાવવાની સિસ્ટમ છે. એ 5 સિસ્ટમમાંથી આ બધી ભગવાન શ્રી કૃષ્ણ અગત્યની સિસ્ટમમાં કહે છે કે હું જ હાજર રહેલો છું. આપણે નર્વસ સિસ્ટમમાં, રેસ્પિરેટરી સિસ્ટમમાં, બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમમાં અને આપણી ડાયજેશન સિસ્ટમમાં. આનાથી વધારે શું જોયું? પેલા આપણું શરીરનું સંચાલન પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ રીતે કરે છે. પછી કે છે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. એટલે કે જે કાંઈ પણ આપણે વેદો ને બધું ઉપનિષદ, પુરાણ છે, એ બધા શું કામે આપણે એને જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ વિશે આપણું જેનું જ્ઞેય જે છે એનું લક્ષ્ય શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન મેળવવું, આવું આધ્યાત્મિક જ્ઞાન અને આવું દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરવું. એટલા માટે કે છે નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ જ જ્ઞાતા છે અને એમણે જ વેદોનું બધાનું સંકલન કરેલા છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ જે અધ્યાયનું જે આપણે નામ છે પુરુષોત્તમ યોગ છે, એના તરફ હવે આગળ વધે છે. અને એ આપણને કહે છે 16મા અને 17મા શ્લોકમાં. પેલા 16મા શ્લોકમાં જોઈએ આપણે જીવના 2 પ્રકાર છે. ક્યાં જીવ? એટલે કે આપણી અંદરમાં જે રહેલો આત્મા જે છે એના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 2 પ્રકાર છે. ક્યાં 2 પ્રકાર? તો કે ચ્યુત અને અચ્યુત. હવે ચ્યુત અને અચ્યુતની પરિભાષા બી આપણે જોઈ લઈએ. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ એટલે કે ચ્યુત પતનશીલ હોય છે, અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત કહેવાય છે. એટલે કે આનો મતલબ શું? ભગવાન શ્રી કૃષ્ણના આપણે પરમાત્માના વિખૂટા પડેલા અંશ રૂપે એટલે કે આત્મા રૂપે આ ભૌતિક જગતમાં એ આત્મા આવ્યો છે, એટલે કે એ પણ જીવ છે. હવે એ જીવ જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? પતનશીલ છે. પતનશીલ એટલે શું કામે કહે છે?
અને એ જ રીતે બે પ્રકાર બી બતાવે છે કે ચ્યુત અને અચ્યુત મીન્સ પતનશીલ અને નોન પતનશીલ, અથવા તો આપણે પેરિશેબલ અથવા નોન પેરિશેબલ એવી રીતે બી લઈ શકીએ આપણે. ભૌતિક જગતમાં એને પતનશીલ શું કામે કહે છે? કારણ કે એ જે આત્મા જે છે એ એક શરીર છોડીને બીજા દેહમાં પ્રવેશ કરવાનો છે. એના કર્મો, ગુણો, એનો સ્વભાવ, એનો ગુણ જે પ્રમાણે પોતે વિચાર પ્રક્રિયા હોય, ઈચ્છા હોય, બધું પ્રમાણે એવી રીતે એને ભગવાન શ્રી કૃષ્ણ પતનશીલ કહે છે. એટલે કે એ ડાઉનગ્રેડ બી થઈ શકે છે. એટલે કે મનુષ્ય યોની છોડીને ફરીથી પાછી એને નીચલી યોનીમાં બી જઈ શકે છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત છે. એટલે કે માની લો કોઈ જીવ જે આત્મા જે છે આ ભૌતિક જગતમાં આવી ગયો હોય અને સારા પુણ્ય કર્મો અને પ્લસ સાથે સાથે ભગવાનની ભક્તિ કરીને એ પોતે મુક્તિ અને મોક્ષ પામી ગયો હોય, એટલે કે એ આત્મા ફરીથી પાછો એને બીજો દેહ નથી લેવો પડતો, પણ એ આપણે દિવ્ય આત્મા થઈ જાય છે અને મુક્ત આત્મા થઈ જાય છે અને મોક્ષ પામેલી આત્મા થઈ જાય છે. અને એ આત્મા જે છે ભગવાનના ધામમાં પહોંચી જાય છે, વૈકુંઠ લોકમાં અને કૃષ્ણ લોકમાં. અને જે ઈ ધામમાં પહોંચી જાય છે, જે પ્રમાણે આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું, ફરીથી પાછો અહીંયા આવતો નથી. એટલે કે ઈ સેન્સમાં એ અચ્યુત થઈ ગયો, એટલે કે ફરીથી પાછું એનું પતન થતું નથી અને પતનશીલ બી એટલે કે ડાઉનગ્રેડ બી થતો નથી. અને ઈ ત્યાં ઈ લોકમાં પહોંચીને દિવ્ય આત્મા થઈ ગઈ અથવા મુક્ત આત્મા થઈ ગઈ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે દરેક જીવના આપણને બે પ્રકાર બતાવ્યા, ચ્યુત અને અચ્યુત. એવી રીતે કે આ ભૌતિક જગતમાં ચ્યુત એટલે કે પતનશીલ છે અને આધ્યાત્મિક જગતમાં જે આત્મા પહોંચી જાય છે એ અચ્યુત થઈ જાય છે. હવે પછી 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બંને ઉપરાંત, એટલે કે આ જીવના જે બે પ્રકાર છે એનાથી ઉપર એક પરમ પુરુષ પરમાત્મા છે, જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને, જે પ્રમાણે આગલા શ્લોકમાં જ આપણે જાણ્યું, ભગવાન શ્રી કૃષ્ણ કીધું હું દરેક ગ્રહોમાં પ્રવેશ કરું છું. એટલે કે દરેક ગ્રહમાં તો ઠીક, પણ ઇવન ત્રણ લોક, એટલે કે 3 લોકને આપણે જે અલગ અલગ 14 લોકમાં જે ડિવાઈડ કરેલા છે, બધા લોકોમાં ભગવાન પ્રવેશ કરે છે. ઉચ્ચતર દેવલોક, આ મૃત્યુલોક અને નીચેના બધા પાતાળ લોક પ્રવેશ કરીને સર્વનું પાલન કરી રહ્યા છે. બધાના પોષણ કરતા અને પાલન કરતા ગર્ભોદક્ષાએ વિષ્ણુ તરીકે પોતે દરેકે દરેકમાં પ્રવેશ કરે છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એ હવે આપણને કહેશે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં, હું શર તથા અક્ષર બેઉથી પર છું. એટલે કે શર અને અક્ષર પણ ઈચ્યુત અને અચ્યુતના જ આપણે અધર નેમ તરીકે લઈ શકીએ, એટલે કે ટેમ્પરરી અને પરમાનન્ટ. ચ્યુત અને અચ્યુત એટલે કે પતનશીલ અને નોન પતનશીલ, અને શર અને અક્ષર એટલે કે ટેમ્પરરી અને પરમાનન્ટ. બેઉથી પર છું, તેથી અને હું સર્વોત્તમ છું. તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે, જેના ઉપરથી આપણે અધ્યાય 15મો પુરુષોત્તમ યોગ નામ પડેલું છે, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની પરિભાષા આપે છે કે આ બંને જીવો કરતા ઉપર અને સર્વોપરી અને સર્વોત્તમ છું, અને તેથી હું આ બધામાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે પ્રખ્યાત છું, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું કીધા પછી 19મા શ્લોકમાં કહે છે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, એટલે કે કોઈ પણ ડાઉટ, કિંતુ પરંતુ છોડીને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. કારણ કે આ જ્ઞાન જ્યારે આપણે મેળવી લઈએ ને, ત્યારે જ આપણે સાચા જ્ઞાની કહેવાઈએ. બાકી ભૌતિક દુનિયાની કોઈ પણ ડિગ્રીઓ આપણે મેળવીએ ને, એ મેળવીને આપણે જ્ઞાની નથી થઈ શકતા આપણે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. ડેફિનેટલી આ પણ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળના અધ્યાયમાં કીધેલી છે. જે મારા વિશે આ સંપૂર્ણ જ્ઞાન મેળવી લે છે, એ મારી ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. અને આપણને 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું હતું, એ જ આપણને ફરીથી કહે છે કે જે મનુષ્ય આ બધી જ્ઞાન મેળવી લે છે, જ્ઞાન મેળવીને પછી કરે શું? બધું જાણી ગયો છે કે અલ્ટિમેટલી મારું લક્ષ્ય શું છે, કેવી રીતે પ્રાપ્ત કરવું, અને એ રીતે પ્રાપ્ત કરવા માટે મારે શું શું કરવું. તો એના માટે પછી ભગવાનની ભક્તિમાં જ પરોવવાનું. બીજો કોઈ આપણી પાસે ઓપ્શન જ નથી, આપણે બીજો કોઈ વિકલ્પ જ નથી આપણી પાસે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આ બધું જ્ઞાન મેળવી લે છે અને જાણી જાય છે, એ ડેફિનેટલી ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે. હવે પછી છેલ્લા શ્લોકમાં 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલે કે જેટલા બી આપણા વૈદિક શાસ્ત્રો છે બધા, એનો બધાનો જે મોસ્ટ કોન્ફિડેન્શિયલ પાર્ટ એટલે ગુપ્ત પાર્ટ છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને તે મેં હવે પ્રગટ કર્યો છે. એટલે કે અર્જુન સમક્ષ આ બધું ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન પ્રગટ કર્યું. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે.
અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ જ્ઞાન જે સમજશે એ જ બુદ્ધિમાન થશે, એના સિવાય કોઈ બુદ્ધિમાન થઈ શકે એમ નથી. તથા તેના પ્રયાસો સંપૂર્ણ થયા છે. પ્રયાસો એટલે ક્યાં પ્રયાસો? એટલે કે આપણે આ મનુષ્ય જીવન મળીને જે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો આપણે વૈકુંઠ ધામ અથવા કૃષ્ણ લોકમાં પહોંચવાનું છે, જે આપણું એકમાત્ર લક્ષ્ય જે છે, અને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે જે કાંઈ પણ પ્રયાસો કરીએ છીએ એ બધા પ્રયાસો આપણા સંપૂર્ણ થશે. એટલે કે આવી રીતે ભગવાનની આપણે પ્રાપ્ત કરી શકું. અને જેમ કરી શકશું અને જે પ્રમાણે કીધું સ્ટાર્ટિંગમાં, આપણે આ ભવસાગરને પાર કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, અથવા તો આપણા નિત્ય ધામમાં પહોંચવાનું છે, અને એ જ આપણું સાચું ધામ છે. તો આ રીતે આપણો અહીંયા 15મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ હવે. મહેશ પ્રભુજી, કોઈ પ્રશ્ન? પ્રભુજી, આપણે એમ કહીએ છીએ કે મનુષ્ય જન્મ દરમિયાન આપણે પ્રભુને પ્રાર્થના કરીને ભક્તિ કરવાની કે હે પ્રભુજી, મૃત્યુલોકમાં પરત જઈએ ત્યારે ઉચ્ચ પ્રભુજી, તમારો યોનિમાં મારો ઇકો બહુ જન્મ પડે થાય. છે. પ્રભુજી, બહુ ઇકો આવે છે, બરાબર સમજાતું નથી. એકચ્યુઅલી મેં હિયરિંગ એડ પહેર્યું છે, એટલે બ્લુટૂથ મારફતે છે કનેક્શન, એટલે એવું થાય છે. હવે સંભળાય છે બરાબર? ના, બહુ આમ ઓલું આવે છે, અવાજ આવે છે. હવે? હા, હવે બોલો. આપણે મનુષ્ય જન્મ દરમિયાન પ્રભુને આપણે જાણીએ છીએ કે ઉચ્ચ લોકમાં જવું હોય તો આપણે ત્રિગુણમાંથી બહાર નીકળી અને પ્રભુની ભક્તિ કરવી જોઈએ, બરોબર? હવે મનુષ્ય જન્મ દરમિયાન આપણે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે કેમ, કે મને બીજો જન્મ મળે તો ઉચ્ચ યોનિમાં મળે, જેથી હું સારા કર્મો કરવા માટે સત્વગુણમાં જીવવા માંગુ છું. આવી પ્રાર્થના કરવી જોઈએ કે ન કરવી જોઈએ? અથવા તો સારા કર્મો કરીએ અને આવી પ્રાર્થના પ્રભુ ઉપર છોડી દેવી જોઈએ? પ્રાર્થના કરવામાં તો ડેફિનેટલી કોઈ વાંધો નથી, અને એ તમારી ઈચ્છા એ પ્રમાણે જો આપ કેળવો મૃત્યુ સમયે, તો ડેફિનેટલી કદાચ એ પ્રમાણે ઈચ્છા આપણને આગલો જન્મ બી મળી શકે. તો ડેફિનેટલી પ્રાર્થના તો તમે પાક્કું કરી શકો. કોઈ પ્રાર્થના કરવામાં કોઈ વાંધો નથી, અને બાધ્ય પણ નથી. ધન્યવાદ પ્રભુજી. હવે આપણે એવું દ્રષ્ટાંત લઈ શકીએ કે ગાંધીજી જયારે ગુજરી ગયા હતા, હે રામ બોલ્યા હતા, પ્રભુપાદાએ આવી રીતે સરસ જીવન જીવ્યા હતા અને આટલો બધો ફેલાવો કર્યો કૃષ્ણ ભક્તિનો, તો એવા લોકો ફરી પરત નહીં આવે એમ માની શકાય? હા, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને જે પ્રમાણે આ ભગવાન ભગવદ્ ગીતામાં આપણને જ્ઞાન મળ્યું, આપણે એ પ્રમાણે માની શકીએ કે એ બધી મુક્ત આત્મા થઈ શકે, પુણ્ય આત્મા થઈ શકે, એ પ્રમાણે પરમધામમાં જઈ શકે, પરમધામમાં જઈ શકે. ધન્યવાદ પ્રભુ. ધન્યવાદ. જે રીટા માતાજી, આપનો હેન્ડ રાઇઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મને એ પૂછ્યું હતું કે જે લોકો મરણ પથારી હોય અને કઈક ઈચ્છાઓ આપણે કે એની ઈચ્છાઓ બાકી રહી ગઈ હોય અને મોત માંગતા હોય તો બી મોત મળે નહીં, અને ઈચ્છાઓ એ બોલી ન શકતા હોય, તો શું ઈચ્છાઓને, એમની કોઈ ઈચ્છા હોય કોઈ એમના દીકરા વહુમાં કે દીકરીઓમાં, એનો દેહ છૂટ સત્ય છે કે એમની ઈચ્છાઓ બાકી હોય એટલે એ મરણ પથારી હોવા છતાં પણ જલ્દીથી દેહ છૂટી ના શકે? સાચી વાત છે માતાજી. કારણ કે આપણા છે ને, જે આપણું જીવન છે ને, આપણા ઉંમરના હિસાબે અથવા વર્ષોના હિસાબે સમય નથી હોતો, પણ એ છે ને, કહીએ ને, આપણે આપણા શ્વાસ ગણેલા હોય છે કે આટલા શ્વાસ આપણે લેશું ને પછી આપણે દેહ છોડવાનો છે. તો એટલા શ્વાસ જ્યાં સુધી ન લીધા હોય ને ત્યાં સુધી આપણો દેહ છૂટતો જ નથી. અને એ શ્વાસ છે ને, આપણા અલગ અલગ આપણા કર્મો, આપણી ઈચ્છાઓની સાથે સંકળાયેલા હોય છે આપણે. તો એ ડેફિનેટલી આપણે હોઈ શકે આપણી કોઈ એવી ઈચ્છા અતૃપ્ત રહી ગઈ હોય, અથવા હજી કોઈ આપણે કર્મના આપણા ફળોને ભોગવવાનું બાકી હોય, કે જેથી કરીને આપણે મારી લો મરણ પથારી આપણે સો કોલ્ડ કહીએ છીએ, પણ ત્યારે બી આપણો દેહ છૂટતો નથી. આપણે ઇવન ભગવાન પાસે આપણે ભીખ માંગીએ છીએ કે ભાઈ હવે મને આ તકલીફમાંથી છોડો, મારે છૂટવું છે, ત્યારે પણ આપણને મૃત્યુ આવતું નથી. કારણ કે હજી સુધી આપણે કંઈક ને કંઈક ભોગવવાનું બાકી હોય, અથવા તો આપણી ઈચ્છા અતૃપ્ત થઈ ગઈ હોય. એટલા જ માટે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અંતકાળે
પણ કેવળ અને કેવળ જો તું મારામાં ધ્યાન ધરોવી શકીશ અને પરોવી શકીશ અને મારું સ્મરણ કરી શકીશ તો ડેફિનેટલી તું મને પ્રાપ્ત કરી શકીશ. ઓકે. એટલે કે આવા લોકો માટે શું છે, આપણે એ જ પ્રાર્થના કરી શકીએ કે તમારી જે ઈચ્છા હોય તમે એમાંથી અળગા થાઓ પ્લીઝ. બરાબર. અને બીજો પ્રશ્ન એ કે જ્યારે મૃત્યુ થાય અને ઘણીવાર અગ્નિદાહ દેવા માટે ઘણીવાર મેં જોયું છે કે રાતના 12 વાગ્યા પછી કે મધ્યરાત્રિએ 1-1:30 વાગ્યા પછી આપણે અગ્નિદાહ